Jungle. નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ વીએમજી ન્યૂઝ અમદાવાદ. વાઘોડિયા બાર એસોસિએશન ચૂંટણી 2021નું પરિણામ જાહેર થતાં વિજેતાને ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત બાર કાઉન્સિલ રૂલ્સ 2015 અન્વયે વાઘોડિયા બાર એસોસિએશન ચૂંટણી કરેલ હતી. આ ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ગજેન્દ્રસિંહ સોમસિંહ પરમારને વિજેતા થયેલ છે. રિપોર્ટર્સ ધર્મેન્દ્ર પટ્યા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, મારી દેશની ખુશ્બુ વીએમજી ન્યૂઝ વાઘોડિયા. વાઘોડિયા બાર કાઉન્સિલની ચૂંટણીની જે પ્રક્રિયા યોજાઈ એની અંદર પ્રમુખ તરીકેના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી હોય એમાં મને સૌથી બહુમતીથી બહારના સભ્યો સિનિયર મિત્રો દ્વારા જે સાથ સરકારથી મને ચૂંટી લાયા છે તે બદલ સૌ વકીલ મિત્રોનો હું હાર્દિક આભાર માનું છું. વાઘોડિયા બાર એસોસિએશનની ચૂંટણી ગુજરાત બાર કાઉન્સિલના રૂલ્સ 2015 અન્વયે કરવામાં આવેલ, જેમાં પ્રમુખ પદના ઉમેદવાર ગજેન્દ્રસિંહ પરમાર નાઓને બહુમત મળવાથી વિજેતા જાહેર કરેલ છે. તેમજ ઉપપ્રમુખ રાજેન્દ્ર એલ સોલંકી નાઓને બહુમત મળવાથી વિજેતા જાહેર કરેલ છે. તેમજ સેક્રેટરી તરીકે રાજેન્દ્ર એન સોલંકી નાઓને બિનહરીફ તેમજ જોઈન્ટ સેક્રેટરી તરીકે અલકાબેન જી પરમાર નાઓને વિજેતા જાહેર કરેલ છે. પ્રમુખ શ્રી જે પરમાર વાઘોડિયા બાર ચૂંટણી એ લોકશાહીનો પર્વ છે અને આજે આ લોકશાહીના પર્વમાં વાઘોડિયા વકીલ મંડળ દ્વારા બાર કાઉન્સિલના સૂચન હેઠળ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જુનિયર અને સિનિયર વકીલોએ તમામ વકીલશ્રીઓએ ભાગ લઈ ગજેન્દ્રસિંહ એસ પરમારને વાઘોડિયા વકીલ મંડળના પ્રમુખ તરીકે નિમી લાવેલા છે અને એમને પ્રમુખ તરીકેનો કાર્યભાર સોંપેલ છે. એવી આશા અને રાખું છું કે ગજેન્દ્રસિંહ એમને સોંપવામાં આવેલ કાર્યભાર પૂરી નિષ્ઠાથી, લાગણીથી અને બારના હિતમાં કરે અને બારને પ્રગતિના પંથે આગળ લાવે એવી શુભેચ્છા.